नमस्कार विद्यार्थी मित्रों, आपलो लेक्चर नंबर 8 प्रकरण 4 માં છેલ્લે સ્વાધ્યાય 4.4 નો પ્રશ્ન પહેલો જોયો તો આપણે. એમાં ત્રણ દાખલા હતા કે બીજનું સ્વરૂપ ચકાસો અથવા તો શોધો, અને જો વાસ્તવિક બીજ અસ્તિત્વ ધરાવતા હોય તો એ શોધો. એના માટેના જે ત્રણ નિયમ હતા કે એનો આધાર ડી ની કિંમત ઉપર હોય છે. ડી એટલે કે વિવેચક જીરો કરતાં મોટો હોય એટલે કે ધન હોય તો વાસ્તવિક અને ભિન્ન બીજ મળે. ડી ઝીરો મળે ઇક્વલ ટુ તો વાસ્તવિક અને સમાન બીજ મળે, અને ડી ઋણ મળે તો વાસ્તવિક બીજ અસ્તિત્વ ધરાવતા નથી. આ તમામ વસ્તુ તમને ઈ જ સ્વાધ્યાયમાં પછીના પેજ ઉપર એટલે કે પેજ નંબર 77 ઉપર સૌથી છેલ્લે છઠ્ઠા મુદ્દામાં આપી જ છે કે ક્યારે કેવો ઉકેલ મળે. અને એ જ પ્રકારનું તમારે ઉપર ઉદાહરણ 10મું પણ છે કે વિવેચક શોધો અને તે પરથી બીજનું સ્વરૂપ નક્કી કરો ને વાસ્તવિક બીજ હોય તો મેળવો. એમાં ને એમાં છેલ્લી લાઈન મેં તમને કીધી હતી જ છે. જો ઉદાહરણ 18માં કે ડી બરાબર 0 મળ્યું તો બંને બીજ માઇનસ બી અપોન 2A પ્રકારના હોય, એટલે આલ્ફા બીટામાં મૂકવાની જરૂર નથી. જો તમને આ નિયમ યાદ રહી કે જો ડી બરાબર 0 હોય તો બંને બીજ માઇનસ બી અપોન 2A પ્રકારના હોય. હવે આજે જે મેં વાત કરવાની છે એ મેં તમને કીધું હતું કે આગલા લેક્ચરમાં કે આપણે કે ની કિંમત શોધવાના જે દાખલા છે એની વાત કરવાની છે. એમાં પ્રશ્ન નંબર બીજો સ્વાધ્યાય 4.4માં એમાં પહેલો દાખલો પ્રશ્નમાં એમ છે 2k2x² + kx + 3 = 0. ને એવી જ રીતે બીજા દાખલાની રકમ આવી રીતે છે કંઈક kx - x - 2 + 6 = 0. એટલે આ વિડીયોમાં આપણે કંઈ બહુ જાજુ નથી બે દાખલાની ગણતરી કરવાની, ટૂંકો છે સાવ, કારણ કે આના પછી કોઈ ટોપિક આનો ગણતરીનો બાકી નથી રહેતો. સીધા પછી આપણે કૂટ પ્રશ્ન તરફ જશું, કૂટ પ્રશ્નના સમીકરણો કેમ બનાવવા, એને ઉકેલવાના, અને એ બધાના વાક્યો બધા કેવી રીતે લખવા. જેમ આપણે પ્રકરણ 3માં દ્વિચલ સુરેખ સમીકરણમાં શું કર્યું હતું, પહેલાં ત્રણેય આપણે બેઝિક રીત કરી હતી, લોપની, આદેશની અને ચોકડી ગુણાકારની. પછી આપણે કૂટ પ્રશ્નો ઉપર ગયા હતા. આમાંય પણ તમારે ત્રણેય બેઝિક રીત થઈ ગઈ, અવયવીકરણની, શ્રીધર આચાર્યનું સૂત્ર અને પૂર્ણવર્ગની રીત. ઉપરાંત બીજા જે ગણતરી આધારિત દાખલા છે એટલે કે ડાયરેક્ટ સીધી ગણતરી આવતી હોય એમાંનો આ છેલ્લો પ્રશ્ન બાકી છે. હવે પછી જે બાકીમાં છે એ જ મેં તમને કીધું એમ શું હશે, કૂટ પ્રશ્નો. તો જે આપણે આના પછીના વિડીયોઝથી આપણે સ્ટાર્ટ કરશું. હવે આમાં પ્રશ્નમાં એક ઉપર નોટિસ એટલે કે તમને જે સૂચના આપી છે, જો આપેલ દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો કે શોધો. સમાન બીજ હોય એનો મતલબ શું થાય? ઓકે સર, સમાન હોય એટલે સરખા હોય, 2 5 5 હોય કે 2 3 3 હોય, એમ નહીં, એમ નથી કહેતો. આપણને કેમ ખબર પડે કે હોય તો, કે આના બીજ શું હશે? આપણને એટલું કીધું સમાન હશે તો આપણે ખાલી ચોક્કસપણે કહી શું શકીએ? તો કે આપણે એક વસ્તુ ચોક્કસપણે કહી શકીએ, જે હું તમને થોડીક વાર પહેલાં જ બોલ્યો કે જો બીજ સમાન હોય તો એનો વિવેચક એટલે કે ડી શું હશે? તો કે 0 હશે. તો કે આપેલ દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોવાથી વિવેચક ડીનું મૂલ્ય કેટલું હશે? 0 થાય. ડીનું મૂલ્ય 0 થાય તો કે અહીં a = 2, b = k, c = 3. તો કે ડી બરાબર તો કેટલા છે? 0. ડીનું સૂત્ર મૂકી દો, b² - 4ac = 0. બી એટલે કેટલા? કે 4ac. એ એટલે તો કે 2, સી એટલે 3 = 0. k² = 4 × 2 = 8, 8 × 3 = 24. ઓકે, k² = 24. તો k = કેટલા થાય? કેટલાય શું લખે છે ખબર? ખાલી વર્ગમૂળ 24, ખાલી વર્ગમૂળ 24 ન થાય, હા તો +√24 અથવા −√24, બે શક્ય છે, પ્લસ ઓર માઇનસ. કારણ કે વર્ગમૂળ 24 નો વર્ગ એ 24 થાય, −√24 નો વર્ગ એ 24 થાય,
चौबीस नो वर्गमूल निकले जेटू निकले एटू काटवा चौकू चौबीस चार नो वर्गमूल बे तो के बराबर बे वर्गमूल त्रण ने एवज रीते अँ माइनस छोकू चौबीस वड़ी पाछू चार नो वर्गमूल बे के बराबर टूक में लखव हो आम लखी शकाय के आम के बराबर प्लस और माइनस बे वर्गमूल त्रण लाई एक मार्क में आए एक मार्क में अत्यार सुधी एम सी क्यू आता था दसमा धोरण में तो आवा पूछाता तमने मैं ना खबर होवी जोईए तमने के सर आम केम शोधवाना तो अवयव पड़े नहीं पण तमने शू आप द्विघात समीकरण बीज सामन है सामन है मतलब शू थे विवेचक शू हे शून्य एट लिखो विवेचक शून्य विवेचक सूत्र मूको सूत्र में किंमत मूकीने के किंमत बोली अँ जो अँ तो पे द्विघात समीकरण स्वरूप में छेद नहीं व्यापक स्वरूप में तो पे अपने यहाँ फेरवु पड़े तो गुणाकार करूँ छू बारे गुणाकार था आम तो के एक्स नो वर्ग माइनस टू के एक्स प्लस छ इज इक्वल टू जीरो फरी पाछ आने वाक्य लखू छू कि अही बीज सामन होवा विवेचक बी न मूल्य के शून्य थाय मतलब बी डी बराबर शू लई लो जीरो डी की किमत आम मैं ए बी सी नहीं लिखू अत्यार सुधी दाखला में लखत आत बी वर्ग माइनस फोर ए सी डायरेक्ट मूकू छू बी एट के आम माइनस टू के हाँ सगुणक लेवा एक्स नहीं लई लेता भूल में फोर ए सी एट्ले के सी एट के माइनस टू के नो वर्ग फोर के नो वर्ग माइनस छ चौकू चौबीस घणे शू करे बे रीते थाया तो बने त्या सुधी याद रखो आम एवी रीते निकलता के बे किंमत शक्य है एटला माटे चौबीस के आ बाजू लई जाए एक एक वक्त के उड़ी गयो चार छ चौबीस हूँ एम नहीं करते अवयव पाड़ू अवयव एट के कॉमन काटू छू बे माथी चार के कॉमन एट अँ शू वधशे के ओछा अँ शू वधशे छ बे अवयव मळ्या चार के बराबर जीरो लखता है बे अवयव मे तो आ रीते लखीए ने बोलू तमने के एक किंमत मे तो के बराबर जीरो ना छेद में चार अथवा के बराबर छ तेथी के बराबर जीरो अथवा के बराबर शू हे छ हवे मानी लियो कि तमे अहीं आ स्टेप कर्यो करवानुं नथी खाली समझावुं छुं ओके आम कर्यो माइनस चौबीस के ओली बाजू गया प्लस थी गया चार ने अपने आ बाजू लई आवीए के वर्ग बराबर सिक्स के एक एक वक्त के वया गया तो के बराबर खाली तमने शू मळशे तो के छ मळशे तो तमारो सीधो अर्धो मार्क कपाई जाए बे मार्क नो दाखलो एने अर्धो कपाई तो एम जाए एक मार्क नो प्रश्न एने अर्धो कपाई जाए तो एनु कारण ई छे के नी बे किंमत शक्य छे भले आमां नथी शक्य पण आपणे शोधवी पड़े कारण के अहींया तमे जीरो मूको तो अहींया जीरो खरेखर होय ज नहीं तो द्विघात समीकरण थाय ज नहीं पण आपणे एनी गणतरी करीने दर्शाववुं पड़े के ई वस्तु के नी कई कई किंमत आपणने आमां शक्य मळे छे एटले आ फक्त तमारी समझ माटे हतुं એટલે k ની કિંમત શોધવાના એ ખરેખર જોવા જઈએ તો બે ત્રણ પ્રકારના દાખલા આવે છે એમાંનો d ઉપરથી k ની કિંમત કઈ રીતે શોધવી એની ચર્ચા આપણે કરી અને પાઠ્યના ગણતરી આધારિત તમામે તમામ પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે હવે તમારે જે શરૂ થશે આના પછીના લેક્ચરથી એ તમારે કૂટ પ્રશ્નમાં મોટે ભાગે થોડુંક પાયાની વસ્તુ કહી દઉં ખાલી કે કુટ પ્રશ્નમાં જેમ ત્રીજા ચેપ્ટરની અંદર સમીકરણ બનાવતી વખતે ધ્યાન રાખતા હતા કે પહેલા ધારવાનું કે જેના કરતા હોય એને x ધારવાનું તો ફરક એટલો કે એમાં આપણે x અને y બે શરતો આપતા હતા અને બે વસ્તુ હતી આમાં એમ નહીં હોય આમાં એક જ શરતમાં એકમાં જ આખું વિધાન પૂરું થઈ જાય કે બે ક્રમિક ધન પૂર્ણાંકના વર્ગોનો સરવાળો આટલો થાય છે તો તે સંખ્યાઓ શોધો तो एक एक्स हो तो बीजी एक्स प्लस वन तो बेना वर्गों सरवाड़ो
तो एक्स नो वर्ग वत्ता एक्स वत्ता एक नो वर्ग बराबर जे 560 360 जे आप एट एक्स ने वाई नहीं धारवानो आवतो एटले समीकरणों बनावामां थोड़ुं ध्यान राखवानुं एना करता अघरू ओलामां तो त्रण रीत थी आमां त्रण रीत है नो डाउट पण आना अवयवो है ने समीकरणों बहु मोटा आवशे आ बधा समीकरणों जे हशे ने अमुक अमुक में घणा मोटा आवशे एटले अवयव पाड़वामां खास प्रेक्टिस करवानी छे। हवे पछीना लेक्चर थी आपणे कूट प्रश्न की बात करशुं। आभार।